नमस्कार समाचारों साथे हूँ छु जयेश। राज्य में कोरोना की स्थिति मुद्दे गुजरात हाईकोर्ट में सुनावणी शुरू थई चुकी छे। आ सुनावणी अगाउ ज राज्य सरकारे हाईकोर्ट में 61 पानानुं सोगंदनामुं रजू कर्युं। राज्य सरकारे हाईकोर्टना निर्देश बाद लेवायेला पगलानी विगतो सोगंदनामामां रजू करी छे। राज्य सरकारनो वीकेंड कर्फ्यू लादवानो कोई विचार नथी। आ उपरांत होस्पिटलमां वधारेला बेडनी संख्या, ऑक्सिजन, रेमडेसिविर इंजेक्शन, नाइट कर्फ्यू सहितना लीधेला पगलानी विगतो पण रजू करवामां आवी। आ उपरांत अमदावादमां 900 बेडनी होस्पिटल अने मोरबीमां 550 बेडनी नवी होस्पिटल बनावा अंगे पण रजूआत कराई। आज मामले तो विगते बात कर रहा है, जोड़ाई रहा है टीवी 9 संवाददाता किंजल मिश्रा। किंजल, आखिर हाईकोर्ट की सुनावी शुरू थी चुकी है, शू थत जयेश? हाईकोर्टनी जे सुनावणी शुरू थई त्यारे कमल त्रिवेदी एडवोकेट जनरल द्वारा कहेवामां आव्युं के हालमां कोरोनानी सुनावी छे। हाईकोर्टनुं एवुं स्पष्ट मानवुं छे के हाईकोर्ट द्वारा जे डायरेक्शन आपवामां आव्या हता तेनुं पालन करवामां नथी आव्युं, जेना कारणे कोरोनानी सुनावी छे। तो बीजी तरफ एवी पण वात करवामां आवी सरकार के तरफथी के सरकारनो इरादो क्यारे खराब नहोतो, ए वातने हाईकोर्ट पण माने छे। हाईकोर्टे पण एवुं कह्युं छे के सरकारना इरादा पर सवाल नथी, परंतु सवाल ए छे के ज्यारे आगोतरुं आयोजन थई शकतुं हतुं, ए बेडनुं आयोजन होय के पछी ऑक्सिजन नुं आयोजन होय के पछी रेमडेसिविर इंजेक्शन नुं आयोजन होय, आ तमाम आगोतरा आयोजन थई शकता हता जो सरकारे ध्यान आप्युं होत तो। तेम छतां सरकारे योग्य रीते ध्यान नथी आप्युं, जेना कारणे परिस्थिति अत्यारे आ रीतनी આવીને ઊભી થઈ ગઈ છે। ત્રીજો જે મહત્વનો મુદ્દો એ હતો કે સરકાર અને હાઈકોર્ટ દ્વારા જાતું કહેવામાં આવ્યું કે હાઈકોર્ટ પાસે ખુદ સરકારના આંકડા છે ગત વર્ષથી લઈ અને ગઈકાલ સુધીના, કે જ્યારે રોજ ડે ટુ ડે માં કેટલા કેસ આવ્યા છે, ક્યારે વધારો થયો છે, ક્યારે ઘટાડો થયો છે, વચ્ચેનો કેવો સમય હતો કે જ્યારે મેડિકલ સર્વિસ અને મેડિકલ સિસ્ટમને મજબૂત કરવાની જરૂર હતી, તે સમયે સરકાર દ્વારા યોગ્ય ધ્યાન આપવામાં નથી આવ્યું। હાલમાં જે ચર્ચા થઈ રહી છે રેમડેસિવિર ઇન્જેક્શનને લઈને થઈ રહી છે, હાઈકોર્ટ દ્વારા સ્પષ્ટ પૂછવામાં આવી રહ્યું છે કે આખરે રેમડેસિવિર ઇન્જેક્શન ક્યારે અને કયા દર્દીઓને આપવામાં આવતું હોય છે, અને જો આ ઇન્જેક્શનની શોર્ટેજ છે તો કેમ પૂરું પાડવામાં નથી આવતું, કેમ આ ઇન્જેક્શન જો એક લાઈફ સેવિંગ ઇન્જેક્શન હોય તો આના પ્રોડક્શનને લઈને શું છે, અને જો આ ઇન્જેક્શન નુકસાન કરતું હોય તો ક્યારે લેવું જોઈએ, ક્યારે ન લેવું જોઈએ, ડોક્ટરો કેમ પ્રિસ્ક્રાઇબ કરતા હોય છે અને કેમ અછત છે, તો હાલમાં પણ જે મુદ્દો છે તે ફરી વળી એકવાર રેમડેસિવિર ઇન્જેક્શન પર આવ્યો છે। જે સોગંદનામું મૂકવામાં આવ્યું છે સરકાર દ્વારા, એ સોગંદનામામાં સરકારે કેવા પ્રયત્નો કર્યા છે, કેટલી બેડ, કેટલી હોસ્પિટલ શરૂ કરવામાં આવી છે, નવા કેટલા બેડ મૂકવામાં આવ્યા છે, તે તમામ મુદ્દા મૂકવામાં આવ્યા છે। પરંતુ એવું લાગી રહ્યું છે હાલમાં કે હાઈકોર્ટ હજુ પણ જે સોગંદનામું સરકારે મૂક્યું છે તેનાથી સંતુષ્ટ નથી। હાઈકોર્ટનું એવું માનવું છે કે જો સરકારે આગોતરું આયોજન કર્યું હોત તો હાલમાં આ પરિસ્થિતિ ન આવી હોત, હજુ સુનાવણી ચાલુ છે। હાલમાં એડવોકેટ જનરલ વાત કરી રહ્યા છે, ત્યારબાદ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના પણ વકીલો પોતાનો પક્ષ મૂકશે। જયેશ, આભાર કિંજલ, તમામ ગતિવિધિઓ પર આપ નજર રાખતા રહેજો। તો આખરે કોર્ટે પોતાની નારાજગી સ્પષ્ટપણે દર્શાવી છે, આખરે જો આગોતરું આયોજન સરકારે કર્યું હોત તો આખરે આ પરિસ્થિતિને વધારે સારી રીતે નિયંત્રિત કરી શકે।